730ના લેવલ પર. સાથે જ નિફ્ટીમાં નજર કરો, અહીંયા પણ 117 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે જ આપણે કામકાજ કરી રહ્યા છીએ અને અહીંયા 24,292ના લેવલ તમને દેખાશે. સેન્સેક્સ પર નજર કરીએ તો અહીંયા 13 બેઝિસ પોઈન્ટ એક પોઝિટિવ કારોબાર છે, 108 પોઈન્ટના ગેઇન સાથે 80,350ના લેવલ્સ. અને બેંક નિફ્ટીમાં અહીંયા એક ફ્લેટિશ કારોબારમાં અત્યારના કામકાજ થઈ રહ્યું છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરીએ તો થોડું એલિવેશન દેખાશે 2%ની આસપાસનું અને અહીંયા 18.59ના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરતું દેખાઈ રહ્યું છે. સાથે જો સ્ટોક સ્પેસિફિક મૂવમેન્ટ જોઈએ તો સૌથી વધારે અત્યારના દબાણ JSW સ્ટીલ નાખી રહ્યું છે. જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે, અહીંયા 6.5%ના દબાણની આસપાસનો તમને કારોબાર જોવા મળશે. તે સિવાય આયશર મોટર્સ, બજાજ ઓટો, હીરો મોટો કોર્પ ના કાઉન્ટર પર તમે નજર કરશો તો અહીંયા નિયરલી 2.5 થી 3.25%ની વચ્ચેનું દબાણ દેખાશે બિકોઝ ઓફ ધ ઓટો સેલ્સ નંબર્સ જે આવ્યા છે માર્ચ મહિનાના. નેસ્લે ઇન્ડિયા એપ્રિલ મહિનાના નેસ્લે ઇન્ડિયા, સિપ્લા, શ્રીરામ ફાઇનાન્સ, HDFC લાઈફ, NTPC આ બધા જ કાઉન્ટર્સ 2.5 થી 2.5%ના રેન્જમાં દબાણ મૂકી રહી છે. પણ બીજી તરફ જો જોઈએ તો જે સપોર્ટ આપવાની કોશિશ કરી રહ્યા છે એ છે અદાની પોર્ટ. સવારથી જ આ એક હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર રહ્યો છે, એક મજબૂત રિઝલ્ટ્સ આવ્યા છે. ઇન્ડસઇન્ડ બેંક 2.5%ની મજબૂતી આપી રહ્યું છે. બજાજ ફિનાન્સથી 1.25%ની મજબૂતી દેખાશે. મારુતિ સુઝુકી, ટાટા મોટર્સ જેવા ઓટો કાઉન્ટર્સ અહીંયા સેલ્સ એપ્રિલ સેલ્સના સપોર્ટથી અહીંયા પોઝિટિવ કામકાજ કરી રહ્યા છે. 1.25%થી 1%નું અહીંયા તમને એક પોઝિટિવિટી દેખાશે. રિલાયન્સ એક બીજો કાઉન્ટર છે જે આજે સારું એવું માર્કેટને સપોર્ટ આપી રહ્યો છે. પણ કઈ રીતના માર્કેટમાં કામ કરીશું, વાતચીત કરીશું માર્કેટ ફંડાના અમારા સ્પેશિયલ શોમાં. તો અને જોડાશે સિદ્ધાર્થ વોરા. અને ફંડ મેનેજરના ફંડામાં આપનું સ્વાગત છે. PL એસેટ મેનેજમેન્ટના સિદ્ધાર્થ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે. સિદ્ધાર્થ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને માર્કેટમાં આપણે જોઈ રહ્યા છીએ વોલેટિલિટી છે, પણ એનું કારણ પણ જાણીએ છીએ કે જે રીતના હજી પણ જે ટેરિફના ક્લાઉડ્સ છે હજી ગયા નથી અને હજી ઘણી બધી અનસર્ટનિટી છે અને અનસર્ટનિટી માર્કેટને ગમતી નથી. આપણે ઓફકોર્સ ફ્યુ સ્પાર્ક્સ જોઈએ છે, સ્પાઇક્સ જોઈએ છે, પણ અગેન એક પાછું એક અહીંયા સબડ્યુડ ઇમોશન્સ પણ જોઈએ છે. કઈ રીતના તમે માર્કેટની મૂવમેન્ટને જોઈ રહ્યા છો? શું જ્યાં સુધી ક્લિયર કટ ડિરેક્શન નહીં મળે ટેરિફ અંગે ત્યાં સુધી એક માર્કેટ પણ આવી રીતે દુવિધામાં જ રહેશે? આઈ થિંક ધ વર્સ્ટ ઓફ ધ નેગેટિવ, એટલે જે સૌથી ખરાબ વસ્તુઓ હતી, દે આર ઓલરેડી બિહાઇન્ડ અસ. ઇન ધ સેન્સ, અગર તમે ડોલર ઇન્ડેક્સ જો, અગર તમે US બોન્ડ yields જો, અગર તમે ઇન્ડિયાનું ઇન્ફ્લેશન પ્રિન્ટ જો, અગર તમે ગ્લોબલી ક્રૂડ પ્રાઇસીસ જો, તો જે મેજર ટ્રિગર્સ છે એ લોકો ઓલરેડી બોટમ આઉટ, એટલે they are already corrected meaningfully, and that is all a positive for India. When I look at FII flows, that was the big negative for India for say 8 to 10, 12 months. That is also now not a negative anymore. So from a foreign flows perspective, from a domestic macro inflation growth perspective, from crude oil, DXY and dollar perspective, I think overall macro cues are improving meaningfully. એટલે macro uncertainty now is only two things. Of course, you know, the geopolitical tensions that are now India is a part of, and biju, of course, the trade war or the tariff clarity. તો માર્કેટમાં એક 6 થી 8%ની રિકવરી રેલી બી આવી છે અને અમુક અનસર્ટનિટીઝ હજી ઊભી છે, જે મને લાગે છે 40-50 દિવસમાં ઘણું બધું ક્લેરિટી હજી માર્કેટને મળી જશે. અને આની પહેલાના ફેઝમાં માર્કેટને 3 વસ્તુ બહુ હેરાન કરતી હતી. એક તો એક્સેસિવ વેલ્યુએશન્સ, જે ફ્રોથી વેલ્યુએશન્સ આપણે કહીએ, બીજું રિલેન્ટલેસ FII સેલિંગ, અને થર્ડ વોઝ ધ મિડ સાયકલ અર્નિંગ સ્લોડાઉન ઇન ઇન્ડિયા. તો આજની તારીખમાં FII સેલિંગ ઇઝ નો મોર અ નેગેટિવ. Frothy valuations is no more a concern, કારણ કે વેલ્યુએશન ફ્રોથ ઘણો ઓછો થઈ ગયો છે. મારા હિસાબે નિફ્ટી ઇઝ નો મોર એક્સપેન્સિવ. પહેલા બી સસ્તી હતી, હવે બી સસ્તી જ છે હજી બી. મિડ કેપ, સ્મોલ કેપમાં 40% પ્રીમિયમ ટુ લોંગ ટર્મ એવરેજીસ હતું, જે હવે 15-18% પ્રીમિયમ પર આવી ગયું છે. લાર્જ કેપ સ્ટીલ ટ્રેડ્સ એટ અ ડિસ્કાઉન્ટ ઓફ 10 to 12% ટુ લોંગ ટર્મ એવરેજીસ.
તો મારા હિસાબે growth is recovering, liquidity triggers are positive, and excessive valuation froth is out. Having said that, India is very well placed globally compared to some of the other markets to navigate the post-tariff world, so to say. And India is also well placed from a domestic macro perspective. So my view is that yes, there will be volatility, there will be consolidation, एक relief rally આવી ગઈ છે, પણ અહીંયાથી next 12 મહિનામાં મને એવું લાગે છે કે India will be the relative outperformer in world equity markets. India should do better than other global equity indices in the world because of our macro positioning, tariff positioning, and overall global positioning in terms of valuation, growth, and market size mix. Absolutely. And that is the beauty of Indian markets and Indian economy because જે આપણે ઇકોનોમીમાં ઇન્વેસ્ટમેન્ટ જોયું છે થ્રુ ઇકોનોમિક રિફોર્મ્સ હોય કે જે આપણી લિક્વિડિટી ફ્રોમ ધ આરબીઆઈ જોઈએ અને ફંડામેન્ટલ્સ જે કંપનીના રહ્યા છે આઈ થિંક દેટ ઇઝ હેલ્પિંગ અસ રાઇટ નાઉ અને જે આપણે એક્સપેન્શન અને કેપેક્સમાં પણ થોડો વધારો જે જોયો છે અને ગવર્મેન્ટનું આઈ થિંક વી શુડ ગિવ ધ ક્રેડિટ બટ હેવિંગ સેડ દેટ માર્કેટ હજી નર્વસ તો છે જ that fact also you can't forget. કઈ રીતના તમને શું લાગે છે કે કયા પરિબળ આટલા બધા પોઝિટિવ હોવા છતાં માર્કેટને અત્યારના સતાવી રહ્યા છે ને what will make the path smooth for markets besides tariff જે hangover છે? So આપણી ઇન્ડિયાની economy is mainly a domestic economy, which means we produce here, we consume here, we have a very robust domestic demand scenario. તો ટેરિફના લીધે અમુક સેક્ટર્સમાં ઇમ્પેક્ટ થશે પણ ઘણા બધા સેક્ટર્સ રેઝિલિયન્ટ પ્રૂવ કરશે અને ઇવન આફ્ટર ટેરિફ્સ our game is only to focus on relative positioning in the tariff world. હવે ચાઇના પર અગર X% હોય, વિયેટનામ પર X-10 હોય, તાઇવાનમાં X-20 હોય, if India is X-30, we are still good. તો આપણે ટેરિફને બી એવી રીતે જોવાનું છે કે ફ્રોમ અ રિલેટિવ પોઝિશનિંગ વેર વિલ ઇન્ડિયા સ્ટેન્ડ એન્ડ based on everything that I'm reading, India seems to be the only friendly neighbor or the friendly country in the entire world full of hostility. એટલે બાકી બધા હોસ્ટાઇલ થઈ ગયા છે, બધા રિટેલિએટ કરે છે, આપણે નેગોશિએટ કરીએ છીએ, આપણે કોઓપરેટ કરીએ છીએ. તો આઈ થિંક આપણો સ્ટેન્સ બહુ સારી રીતના પોઝિશન થશે આ વર્લ્ડમાં. અધર દેન દેટ તમે અગર ખાલી ડોમેસ્ટિક લિક્વિડિટી ઇન્ફ્યુઝન જોશો, આપણે ઓલરેડી 2 રેટ કટ જોઈ લીધા છે. આપણું ઇન્ફ્લેશન 4 મહિનાથી લગાતાર ઓછું થાય છે, પીએમઆઈ 4 મહિનાથી લગાતાર સ્ટ્રોંગ છે અને આરબીઆઈએ 3 to 4 રાઉન્ડ્સ ઓફ લિક્વિડિટી ઇન્ફ્યુઝન બી કર્યું છે. તો ઓવરઓલ ફ્રોમ અ મેક્રો લિક્વિડિટી પર્સપેક્ટિવ ઓલ્સો ઇન્ડિયા ઇઝ વેરી વેલ પોઝિશન્ડ કમ્પેર ટુ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ. અને ઇન્ફ્લેશન નીચે આવે છે એનો મતલબ કે આરબીઆઈ સ્ટીલ હેઝ રૂમ ટુ ફર્ધર રિડ્યુસ રેટ્સ એઝ ધ ઇકોનોમી રિક્વાયર્સ ઇટ. તો અત્યારે જે સતાવે છે ઇઝ ઓનલી that the event is not behind us. How the event will play out. It's a mental, sentimental thing. Yes, absolutely. If you look at it on paper, things are very good. Of course, valuation માં કઈ headroom નથી કે આમ 20% ની રેલી આવે એટલી કઈ જગ્યા છે જ નહીં valuation માં. But we don't need to worry of a 15-20% correction also. Our focus will be on stability, consolidation, and relative outperformance to world equity. That is how India will probably play this year out, based on whatever is happening right now. You very rightly said this and explained it. But Siddharth, જે સાયકોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂ બિકોઝ હ્યુમન સાયકોલોજી ઇઝ દેટ અને માર્કેટની સાયકોલોજી એના પર જ ચાલે છે અને એ એક ફિયર છે અત્યારના કે કઈ રીતના આગળ જશે. અધરવાઇઝ ઘણા બધા પોઝિટિવ્સ છે અને જે તમે કહ્યું કે ઇન્ડિયા ઇઝ અ ફ્રેન્ડલી નેબરહુડ. હવે જે યુએસ સાથે પણ જો આપણી ટ્રીટી થશે તો વિલ બી ધ ફર્સ્ટ કન્ટ્રી ટુ ડૂ ધ ટ્રીટી. અત્યારના યુકે સાથે પણ જે આપણે જોઈ રહ્યા છીએ અહીંયા પણ આપણે એક પોઝિટિવિટી જોઈ રહ્યા છીએ અને એનાથી ઘણો બધો ફાયદો થવાનો છે. અને જે ચાઇના +1 છે સિદ્ધાર્થ, અને જે રીતના ચાઇના અને યુએસના રિલેશનશિપ્સ છે આપણે જોઈ રહ્યા છીએ, થોડું હવે ઇઝ આઉટ જરૂરથી થયા છે પણ એઝ અ
એઝ અ સેકન્ડ ઓપ્શન કે તમે ચાઇના પર ધ હોલ વર્લ્ડ વોઝ વેરી નિર્ભર હતું. અત્યારના એક એડવાન્ટેજિયસ પોઝિશનમાં તમને લાગે છે કે ભારતને મૂકી શકે છે ને ઇફ યસ એ પ્રમાણે જો આપણે નજર રાખવી હોય તો તમે કયા સેક્ટર્સ પર નજર રાખશો ઇન્વેસ્ટમેન્ટ માટે? તો ચાઇના પ્લસ વનની જે સ્ટ્રેટેજી છે એ કઈ પ્લે આઉટ થતા ઇટ્સ અ વેરી લોંગ જેસ્ટેશન પીરિયડ, વિચ મીન્સ આજે કોઈ ટેરિફ ચાઇના પર વધારી દે તો ઇટ ઇઝ નોટ પોસિબલ કે ઓવરનાઇટ આપણી બધી ફેક્ટરીઓ રેડી થઈ જાય, આપણું સપ્લાય ચેન, આપણા લોજિસ્ટિક્સ, આપણું આખી જે બેક એન્ડ ઇકોસિસ્ટમ છે એ શેપ થતા ટાઈમ લાગે. બટ યસ, હેવિંગ સેડ દેટ, ઘણા બધા એવા સેક્ટર્સ છે વેર ઇન્ડિયા ઇઝ સ્લાઇટલી બેટર ઓફ in terms of global positioning, whether it's chemical, agrochemical, pharmaceuticals, textiles. ઘણી બધી જગ્યાએ India will get some near-term edge, but long-term edge will not just be because of tariff or tariff differential. Long-term edge will only come with significant capex, significant investment in back-end infrastructure, manufacturing capacity, automation, એન્ડ પ્રોસેસ બેઝડ ઓટોમેશન. ચાઇનામાં ઘણી બધી ફેક્ટરીઝ ફુલ્લી ઓટોમેટેડ થઈ ગઈ છે આજની તારીખમાં. તો આપણે બી એ લેવલ પર પહોંચવા માટે એક જર્ની, ફિઝિકલ જર્ની કવર કરવી પડશે ઓવર ધ નેક્સ્ટ કપલ ઓફ યર્સ, વિચ વિલ પોઝિશન અસ ધેર. But I believe these are some of the sectors that India can do better. Metals also, of course. So metals, pharma, chemical, agrochem, ઘણા બધા સેક્ટર્સમાં એક નિયર ટર્મ એજ ઇન્ડિયાને મળી શકે છે. અને હેવિંગ સેડ દેટ, લાસ્ટ 10 થી 12 મહિનામાં ચાઇના 2 વાર ઇન્ડિયાથી ઘણો બધો કેપિટલ ફ્લો ચાઇના તરફ ખેંચી ગયા છે બીકોઝ ઓફ લો વેલ્યુએશન, એન્ડ એ લોકોએ ઘણા બધા પોલિસી સ્ટિમ્યુલસ મેજર્સ નીકાળ્યા, જેના લીધે કહીએ ને કે એક ગ્રોથ ટ્રિગર આવી ગયો ઇન અ માર્કેટ ધેટ વોઝ વેરી ચીપ, અને ઇન્ડિયામાં ડી ગ્રોથ ટ્રિગર આવી ગયો ઇન અ માર્કેટ ધેટ વોઝ વેરી એક્સપેન્સિવ. સો ગ્લોબલ કેપિટલ મૂવ ફ્રોમ ઇન્ડિયા ટુ ચાઇના ટ્વાઇસ ઇન 2 સાયકલ્સ. હવે with this, I think growth and capital both will be affected towards China. So Chinese growth could also be slowing down, and capital flows towards China could also be slowing down, which again puts India in an advantage. અને જે રિસન્ટ નંબર્સ આવ્યા છે ચાઇનાથી, આપણે જોઈ રહ્યા છીએ કે સ્લોડાઉન છે. ઓલ્ધો એમના વેલ્યુએશન પર અટ્રેક્ટ કર્યું હશે એમને ઇન્વેસ્ટમેન્ટ પર, જે આઉટકમ હજી આપણે એ જોઈ રહ્યા છીએ કે થોડું હજી નેગેટિવ જ છે ને પ્રેશર છે ત્યાં. આપણે વધારે પણ ચર્ચા કરીશું, પણ અત્યારે મારે સિદ્ધાર્થ લઈ લેવો પડશે એક નાનો બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને આપણે વાતચીત કરી રહ્યા છીએ પીએલ એસેટ મેનેજમેન્ટના સિદ્ધાર્થ વોરા સાથે. સિદ્ધાર્થ, વાત કરીએ આપણે ફ્યુચરિસ્ટિક કે કઈ રીતના એડવાન્ટેજ લઈ શકીએ છીએ ચાઇના +1નો કયા એવા એરિયાઝ છે, પણ અત્યારની આજની વાત કરવી હોય અને જે તમે કહ્યું કે વેલ્યુએશન બરાબર છે, અત્યારના એક સારા એવા છે, એફઆઈઝની એન્ટ્રી થઈ રહી છે, બ્રોડર માર્કેટ્સ આર ડુઈંગ ગુડ, રિઝલ્ટ સિઝન ઓન છે અને એના પરથી પણ એક આપણને ડિરેક્શન મળી શકે છે. કઈ રીતના તમે અત્યારના ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો? આજે જો તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, ઇન્વેસ્ટ કરી રહ્યા છો એઝ અ એએમસી, ક્યાં તમે કરી રહ્યા છો અને કયા એરિયાઝ તમને ગમે છે? તો આઈ થિંક નેક્સ્ટ હજી 1.5 થી 2 મહિના માટે પ્રાયોરિટી વિલ સ્ટીલ બી ટુ બી સ્લાઇટલી ડિફેન્સિવ. તો વી વિલ નોટ બી એઝ ડિફેન્સિવ એઝ વી વર ફોર સે લાસ્ટ 8-10 months, but still we will be on the defensive side in terms of થોડુંક વધારે લાર્જ કેપ ઓરિએન્ટેશન પોર્ટફોલિયોમાં રહેશે. અમુક એવા સેક્ટર્સ રહેશે જેમાં અર્નિંગ્સ વિઝિબિલિટી ઇઝ ક્વાઇટ રેઝિલિયન્ટ ટુ હાઉ ધ ટેરિફ વર્લ્ડ શેપ્સ અપ. તો એટલે ડોમેસ્ટિક ફોકસ સેક્ટર્સ વિલ કોન્સ્ટિટ્યુટ 70%, 75% of the portfolio, and globally exposed sectors with tail risk and tail reward એમાં 20-25% allocation હોઈ શકે છે. But overall, larger size, higher quality, lower volatility, domestic focus sectors, the majority of the portfolio બનશે અને થોડો પોર્ટફોલિયોનો એક્સપોઝર રહેશે ગ્લોબલી ફેસિંગ સેક્ટર્સ, પોટેન્શિયલી લાઈક મેટલ્સ, આઈટી, એમાં થોડોક એક્સપોઝર રાખશું કારણ કે અપસાઇડ ટ્રિગર બી ત્યાંથી આવી શકે છે. તો ઓવરઓલ ધીસ વિલ બી ધ વે વી લુક એટ ધ પોર્ટફોલિયો. થોડુંક ડિફેન્સિવ રહેવામાં અત્યારે વધારે સેન્સ લાગે છે બિકોઝ એક રિકવરી રેલી ઓલરેડી આવી ગઈ છે માર્કેટમાં અને અહીંયાથી આગળ જવા માટે વેલ્યુએશનમાં બહુ જગ્યા નથી અને નવા ફ્રેશ ટ્રિગર્સ કોઈ નથી. જેટલા બી મેં પોઝિટિવ્સ ગણાવ્યા, દે આર ઓલરેડી આઉટ ઇન ધ માર્કેટ. Everybody is aware of them. So they have already been factored in to a certain extent. Incremental positive triggers are not yet out, so we will have to wait and watch them. એટલે મને હજી લાગે છે કે 1-2 મહિના કન્સોલિડેટ માર્કેટ થઈ શકે before taking a clear direction. તો 1-2 મહિના જ્યારે કન્સોલિડેટ થઈ શકે છે માર્કેટ અને મે બી ત્યારે ત્યાંના જો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આ પીરિયડને આપણે એક એડવાન્ટેજ લેવો જોઈએ વેલ્યુએશન વાઇઝ એઝ વેલ. સો સિદ્ધાર્થ, તમે કહ્યું કે જ્યાં અર્નિંગ વિઝિબિલિટી છે અને ઘણા બધા તમે પોઝિટિવ્સ કયા છે કે ડોમેસ્ટિક ફેસિંગ હોવા જોઈએ અને જ્યાં ફેક્ટરિંગ થઈ ગયું છે ને હવે ગ્રોથ પાથ પર છે, કયા તમે એવા સેક્ટર્સ જોઈ રહ્યા છો? કયા સેક્ટર્સ પ્રિફર તમે કરો છો અને ત્યાંના તમે કેવી રીતના ઇન્વેસ્ટ કરી રહ્યા છો આજની ડેટમાં જો તમારે કરવું હોય તો? So I think financials, the whole larger packet of financials, whether it's banks, certain high quality NBFCs, certain capital market plays which are relatively less cyclical in nature. I think one area, big area of focus has been financials. Another area has been materials, chemicals, agrochemicals, cement. Some of these names are also looking very interesting to us from a growth and valuation perspective and a resilience perspective. Other than that, I think મેં તમને કીધું કે metals and IT માં થોડુંક tail risk exposure અમે રાખશું. And finally, consumer discretionary, which is absolutely domestic focused. So I think these will be the 3-4 broad areas: financials, materials, globally facing IT, metal type plays, and domestic facing consumer discretionary. These are looking very interesting to us. And just to, re-clarify one point, I don't believe that valuations are lucrative right now. Valuations કાંઈ mouth watering કે સસ્તા થઈ ગયા કે તૂટી પડો એવું કાંઈ નથી. It is just not a concern anymore. Right. 6-10 મહિનામાં valuations were a concern. They were frothy. Froth has come down. Concern has come down. It's no more a source of problem for Indian markets. That is all I'm trying to say. Lucrative અને માઉથ વોટરિંગ થઈ ગયા કે બધું વેચીને સ્ટોક લઈ લો, ઇક્વિટી લઈ, એવું હજી ત્યાં we are not there yet. એબ્સોલ્યુટલી. પણ તમે કહ્યું કે તમે જે કહ્યું કે આખું ફિનાન્શિયલ સેક્ટર ઇઝ ડોમેસ્ટિક ફેસિંગ, કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી ઇઝ ડોમેસ્ટિક ફેસિંગ, રાઈટ? અહીંયા જો તમારે વર્ટિકલ્સ પર પ્રાયોરિટી આપવી હોય તો તમે ક્યાં આપશો? બિકોઝ અહીંયા પણ યુ કેન ચૂઝ એન્ડ પિક. કઈ રીતના તમે કરી રહ્યા છો ચૂઝ એન્ડ પિક? So we have maintained a high overweight
on private banks, large private banks, large private NBFCs, and some capital market plays, which I told you, right? Some asset management companies, an exchange, for example. Some of these kind of names we've focused on the financial side. We've not yet gone to the PSU banks, PSU NBFCs in this cycle. પણ છેલ્લા 3 થી 4 મહિનાથી private, large cap, high quality financials have been an overweight in our portfolio. Consumer discretionaryમાં સિદ્ધાર્થ? Sorry? કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરીમાં તમે કયા વર્ટિકલ્સમાં વધારે પોઝિટિવ છો? There is some exposure to automobiles. Again, domestic focused auto plays. There is some exposure to some consumer durable companies. There is some exposure to EMS. So these are some of the pockets within the consumer discretionary that we have maintained overweight. Fortunately, we've gotten out of our travel and tourism related plays in consumer discretionary, I think 2-3 weeks back. And that was a decent time considering, how geopolitically things have evolved for India in the last couple of weeks. Okay, that's a surprise because why travel and tourism? Only because of the geopolitical reasons, because cross-border tensions prevail થઈ રહ્યા છે એના માટે? So અમારા quantitative models I think valuation indicators were flagged off. Volatility indicators were flagged off for some hotel names, some airline names. So we quantitatively exited these names. Of course, we could not anticipate any future event on the geopolitical front, but it was just, we got lucky with the timing. That's all I can say. All right. Defense as a sector ખાસો બૂમ કરી રહ્યું છે. રિઝલ્ટ્સ આપણે એક સારા આવતા જોઈ રહ્યા છે. પછી મોટામાં મોટી HAL હોય કે પાર્સ ડિફેન્સ હોય એન્ડ સો ઓન એન્ડ સો ફોર્થ, શિપ બિલ્ડિંગ જોઈ લો, મઝગાંવ ડોક્સ. આ તમને આ એરિયા ગમે છે ને? ઇફ યસ, કયા વર્ટિકલ્સ અને વેલ્યુએશન પર સે તમને કેવું લાગે છે? So one of the stocks you named, I think Mazgaon Dock has been a large position for us for the last 4 months, which is doing very well also. Defense as a pack, we are quite selective rather than having a broad-based exposure to say 4-5 names. We have only a couple of names in the portfolio with probably 6-7% allocation within that pocket of defense. I think growth visibility is very high. And sentimentally also defense should do well. Valuation froth has also come off, but I think now defense is really entering the execution cycle and the receivables cycle. So it's a different phase of defense companies from what we saw in the first 3-4 years, where order books were building up, new orders were coming all the time, and that was the key monitorable. Ahiyati monitorable will be execution, timely deliveries, receiving the payments, working capital management. I think alag type of monitoring Jose, but yes, defense overall looks on a strong footing and some exposure is mandated. Having valuation ghana correct થઈ ગયા છે, from the excesses that they were in 23-24. So I think defense some position is definitely mandated. You're right, કારણ કે અહીંયા જેસ્ટેશન પીરિયડ પણ એક લાંબો હોતો હોય છે ને હવે વીલ કમ ટુ નો કે હાઉ વી આર ડુઈંગ, બિકોઝ મેક ઇન ઇન્ડિયા છે એનો પણ અત્યારના આપણે જો જોઈશું તો એના રિઝલ્ટ્સ હવે આપણને જોવા મળશે. એ પણ ઇન્ક્લુડ થશે ડિફેન્સ સેક્ટરમાં ને એક મોટો પીરિયડ લઈને જ અહીંયા ચાલવું જોઈએ, આપણે ઓલવેઝ કહેતા આવ્યા છે ઇન્વેસ્ટર્સને. પણ ઓન દેટ નોટ સિદ્ધાર્થ, ટાઈમનો અભાવ છે. આઈ કુડ ગો ઓન એન્ડ આસ્કિંગ યુ ક્વેશ્ચન્સ, પણ આટલો જ ટાઈમ છે આપણી પાસે આજે. તો ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. નેક્સ્ટ ટાઈમમાં આપણે વધારે ચર્ચા કરીશું, પણ થેન્ક યુ. ડિપાર્ટિંગ નોટ એક જ વસ્તુ કહીશ કે આપણે ચાઇનાની વાત કરતા હતા, જેમાં આપણે કહ્યું કે બધા ચીપ વેલ્યુએશનને લીધે ચાઇનીઝ માર્કેટ્સમાં જાય છે, રાઈટ? તો ચાઇનીઝ પ્રોડક્ટ્સમાં બી યુઝ્યુઅલી આપણે એવું જ જોયું કે બિકોઝ ઇટ ઇઝ સસ્તું એટલે લોકો ચાઇનાની પ્રોડક્ટ્સ લેતા હોય છે. It has never known for quality. It is always known for its cheapness or pricing power. Yes. So India should maintain that quality edge over China for this decade also. Yes. But Siddharth, આપણું હ્યુમન સાયકોલોજી છે કે જે ચીપ છે બેટર છે, પણ યા ક્વોલિટીમાં આપણે કોમ્પ્રોમાઇઝ નહીં કરવું જોઈએ. યુ આર એબ્સોલ્યુટલી રાઇટ. પણ એ સાથે જ ઘણો આભાર સિદ્ધાર્થ અમારી સાથે જોડાવા બદલ. થેન્ક યુ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.